હું પરમાર ચિરાગ આજના વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું। અત્યારે આસો મહિનાનો મિત્રો શુભ આરંભ થઈ ગયો છે, એટલે કે ભાદરવાનું એન્ડિંગ અને આસોની જો આપણે વાત કરીએ તો જનરલી ત્રણેય ઋતુનો સંગમ અત્યારે જોવા મળતો હોય છે। એટલે કે વાત કરીએ તો સવારે ખૂબ ઠંડક હોય છે, બપોર પડતા ગરમીનો અહેસાસ થાય છે અને કોઈ દિવસ મિત્રો અવારનવાર ઝાપટા એટલે કે વરસાદની પણ સંભાવના રહેતી હોય છે। તો આ સિઝનની અંદર મિત્રો ત્રણેય ઋતુના સંગમ જ્યારે થાય ત્યારે આપણી બોડીમાં જે રહેલું કફ, પિત્ત અને વાયુ જે લેવલ હોય એ ઇમ્બેલેન્સ થઈ જાય મિત્રો। એટલે કે કંઈ ને કંઈ એટલે કે કોઈ ને કોઈ સમસ્યા આપણી બોડીમાં આના કારણે થતી હોય છે। તેમાંથી જ એક સમસ્યા છે મિત્રો કફની। જી હા મિત્રો, આ સિઝનની અંદર ખાસ કરીને આપણે વાત કરીએ તો 10માંથી 5 થી 6 લોકોને મિત્રો ઉધરસ થઈ જવી, તાવ આવવો અને બોડીની અંદર કફનો જમાવટ અત્યારની સિઝનમાં ખૂબ વધારે પડતું પ્રમાણમાં જોવા મળતો હોય છે। તો મિત્રો હું આજના વિડીયોમાં આપની સમક્ષ એક ખૂબ જ આસાન દેશી ઉપચાર મિત્રો લઈને આવ્યો છું। આ ઉપચાર તમે કરશો તો માત્ર 2 દિવસની અંદર જ તમારા બોડીમાં જામેલો જે જૂનામાં જૂનો કફ છે એ આસાનીથી નીકળી જશે। એના માટે માર્કેટમાંથી તમારે કોઈ ટેબ્લેટ લેવાની જરૂર નહીં પડે। તો એના માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી। તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળતી રહે। તો ચલો મિત્રો આપણે ઉપાય જોઈએ। ઉપાયની અંદર મિત્રો આપણે વાત કરીએ તો આપણે 1 ચમચી જેટલા આપણે તુલસીનો જે હોય રસ એની જરૂર પડશે। જી હા મિત્રો, તુલસી હોય એના પાના આપણે તોડી લેવાના અને ખલની અંદર તમે વાટી દેશો અને ત્યારબાદ આપણે તમે ગળણીની મદદથી ગાળી લેશો એટલે 1 ચમચી મિત્રો આની અંદર રસ આસાનીથી મિત્રો ઘરે જ આપણે બનાવી શકીએ છીએ। માર્કેટમાં પણ મિત્રો ઘણી બધી કંપનીના મળતા હોય છે, પણ આપણે એવા રેડીમેડ આપણે કોઈ રસ લાવવાના નથી, આપણે નેચરલ ઘરે જ મિત્રો બનાવવાનો છે। એટલે કે 1 ચમચી આપણે તુલસીના પાનાનો રસ લેવાનો છે, 1 ચમચી આદુનો મિત્રો રસ લેવાનો છે અને અડધી ચમચી જેટલું આપણે દેશી મધ લેવાનું છે। જી હા મિત્રો, બીજી વખત હું તમને રિપીટ કરી દઉં, 1 ચમચી તુલસીના પાનાનો રસ લેવાનો છે, 1 ચમચી આદુનો રસ લેવાનો છે અને અડધી ચમચી દેશી મધ લેવાનું છે। આ ત્રણેયને મિક્સ કરીને આપણે સવારે નરણા કોઠે મિત્રો આનું સેવન કરવાનું છે। એટલે ધારો કે તમે પહેલા દિવસે આ વસ્તુનું તમે સેવન કરશો તો તમને એ દિવસે મિત્રો સાંજ સુધીમાં તમને રિઝલ્ટ મળશે। એટલે કે તમારા છાતીમાં જે કફ જામી ગયેલો હશે એકદમ પાતળો થઈને આસાનીથી તમારી બોડીની બહાર નીકળી જશે અને સલંગ 2 થી 3 દિવસ તમે આ ઉપાય કોન્સ્ટન્ટ કરશો તો તમારા બોડીમાં જે જામેલો જૂનામાં જૂનો કફ છે એ આસાનીથી નીકળી જશે। અને ઉપાય નંબર 2ની આપણે મિત્રો વાત કરીએ તો જે લોકોને કફની સમસ્યા હોય તે લોકોએ જે ખજૂર આવતી હોય છે એ ખજૂરને આપણે 2 થી 3 ખજૂર લેવાની છે અને એ પણ મિત્રો સવારે નરણા કોઠે આનું સેવન કરવાનું છે। ત્યારબાદ મિત્રો 1 ગ્લાસ જે નવશેકું જે ગરમ પાણી છે એનું સેવન તમારે કરવાનું છે। એટલે કે પહેલો ઉપાય મેં તમને બતાવ્યો કે ત્રણેય વસ્તુનું મિશ્રણનો જે જ્યુસ છે એ, અથવા બીજો ઉપાય છે આ ખજૂરવાળો। બંનેમાંથી કોઈ પણ એક ઉપચાર કરશો જે તમારી બોડીને સેટ થાય એ ઉપાય કરશો તો તમારી છાતીમાં જે જૂનામાં જૂનો જે કફ જામેલો હશે એ આસાનીથી 2 થી 3 દિવસની જ અંદર નીકળી જશે। એના માટે તમારે માર્કેટથી કોઈ ટેબ્લેટ લેવાની જરૂર નહીં પડે। તો હું આશા રાખું છું કે મિત્રો આજના વિડીયોની અંદર જે પણ કંઈ માહિતી આપવામાં આવી એ આપણા માટે ફાયદાકારક નીવડે। નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર। થેન્ક યુ મિત્રો, જય હિન્દ, હેવ અ નાઇસ ડે।